أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على محمد. مروديلو بايو السلام عليكم ورحمة الله وبركاته. મેં જ્યારે બેઝિક હ્યુમન રાઇટ્સનો વિચાર કરે કે એના પર જો ચર્ચા કરે અને તમે કોઈને પણ પૂછા કરશો કે બેઝિક હ્યુમન રાઇટ્સ છે શું, તો 3 શબ્દ હંમેશા સંભળાશે: રોટી, કપડાં અને મકાન. સો ફૂડ, શેલ્ટર એન્ડ ક્લોથિંગ, આ ઇન્સાનનું બેઝિક નેસેસિટી છે. પણ હમણાં આ ડેફિનેશનને થોડુંક બ્રોડન કરવામાં આવ્યું છે, વાઇડન કરવામાં આવ્યું છે, અને આ લિસ્ટમાં રોટી, કપડાં અને મકાનની સાથે એજ્યુકેશન પણ છે. હવે કે એજ્યુકેશન ઇઝ અ બેઝિક રાઇટ. ખાલી એજ્યુકેશન નહીં, પણ વધારે ઇમ્પોર્ટન્ટ હેલ્થ કેર. હરેક ઇન્સાનનો રાઇટ છે કે એને સરખું હેલ્થ કેર મળે. જો બીમાર થાય તો કંઈ જગા હોય એના ઇલાજ વાસ્તે. તો ટંઝાનિયામાં પણ અમે જોશું કે હવે પ્રાઇમરી સ્કૂલ એજ્યુકેશન, ભૂલ ના ખાતા તો સેકન્ડરી સ્કૂલ એજ્યુકેશન પણ હવે ફ્રી થઈ ગયું છે. તો હરેક બચ્ચું જે હોય એને બહારનું ના મળે કહેવાનું કે હું ભણ્યો નથી. દે હેવ ટુ ગો ટુ સ્કૂલ. પછી જેવું સ્ટાન્ડર્ડ હોય પણ સ્કૂલ જવાની જરૂર છે. પણ સાથે સાથે હેલ્થ કેરમાં પણ બહુ ભાર દેવામાં આવે છે. હવે યુનિવર્સલ હેલ્થ કેરની વાત થાય છે. જેમ ઓબામા કેર હતું, મોદી કેર ઇન્ડિયામાં, તો અહીંયા પણ ત્યારે વાત થતું હતું મગુફુલી કેર, કે હવે જે પ્રેસિડન્ટ છે એના નામે કદાચ, જેમાં સરકાર સબસિડાઇઝ કરશે. કાં તો હેલ્થ ઇન્સ્યોરન્સ, NHIF જે છે, હમણાં મિનિમમ કોન્ટ્રીબ્યુશનમાં માણસને હેલ્થ બેનિફિટ્સ મળી શકે. અને આ અમે યુરોપમાં જોયા છે, સક્સેસફુલ મોડલ્સ છે. NHS જે છે યુકેમાં, પણ હવે NHS પણ થાકી ગયા છે. જો સિસ્ટમ છે, ટેક્સ પેયર્સ મની ઘણું ગવર્મેન્ટ ઇન્વેસ્ટ કરે હેલ્થમાં અને માણસોને બેનિફિટ થાય. તો પ્રાઇમરી એજ્યુકેશન પણ ફ્રી, હેલ્થ કેર પણ ફ્રી, પણ હવે થોડુંક હાંફી ગયા છે ઇકોનોમિક સિચ્યુએશન પ્રમાણે. કેનેડા છે, યુરોપિયન કન્ટ્રીઝ છે, સ્વીડનમાં ડેન્ટલ ટ્રીટમેન્ટ પણ મફત ટિલ ધી એજ ઓફ 17. અને બીજા ઘણા સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝ છે જ્યાં મોડલ તરીકે લેખાય. લિબિયા જે હતું, ગદ્દાફીના ટાઈમે એટલું બધું પૈસો હતું દેશ પાસે, તેલના પૈસા, ઓઇલનો પૈસો, કે મેડિકલ ટ્રીટમેન્ટ વોઝ ફ્રી. હરેક સિટીઝન વાસ્તે મેડિકલ ટ્રીટમેન્ટ વોઝ ફ્રી. ખાલી એ નહીં, પણ જો દેશમાં મેડિકલ ટ્રીટમેન્ટ ના હોય તો હી વુડ બી ટ્રીટેડ અબ્રોડ ફ્રી ઓફ ચાર્જ. સરકાર એના પૈસા આપે. એટલું સારું હતું હેલ્થ કેર સિસ્ટમ. હવે લિબિયા ગદ્દાફીના જવા પછી, ગદ્દાફી જેવો હતો કે એના જવા પછી દેશનું હાલત થઈ ગયું છે. પણ સરપ્રાઇઝિંગલી WHO જે છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, કે પાન અમેરિકન હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વર્લ્ડ બેંક, એલાકાને તમે પૂછા કરો તો એ કહે છે જો એક રોલ મોડલ હોય હેલ્થ સિસ્ટમમાં તો તે ક્યુબા છે. ક્યુબા ઇઝ અ રોલ મોડલ. ખાલી એલાકાની પણ મેડિકલ જર્નલ્સ પણ છે જે લોકો આર્ટિકલ્સ લખે છે કે ધીસ ઇઝ અ રોલ મોડલ. ક્યુબા ઇઝ અ થર્ડ વર્લ્ડ કન્ટ્રી. એલાકાની ઇકોનોમી પણ એટલું સારું નથી યુરોપિયન કન્ટ્રીઝ જેવું, પણ ઇટ્સ અ રોલ મોડલ વેન ઇટ કમ્સ ટુ હેલ્થ. વી નીડ ટુ લર્ન એન્ડ ફોલો ધેમ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે. તો આનો એક બ્રીફ હિસ્ટ્રી તમે આપો. એક રિસર્ચ પેપર વાંચતું હતું, ધ ક્યુબન હેલ્થ કેર સિસ્ટમ. 1959માં ક્યુબામાં રેવોલ્યુશન થયું અને ફિડલ કાસ્ટ્રો જે હતો એ દેશનો પ્રેસિડન્ટ થયો. હવે દે વોન્ટેડ ઇન્ડિપેન્ડન્સ, કે અમે દેશ અમારા રીતે ચલાવશું. અને નેચરલી જ્યારે માણસ નિયત કરે કે એને સીધો ચાલુ છે તો શૈતાન હંમેશા વચમાં આવીને ઊભો રહેશે.
તો તરત જ રેવોલ્યુશન પછી ક્યુબા જ્યારે કીધા કે ના અમે દેશ અમારી રીતે ચલાવવું છે, તો અમેરિકા આવીને ઊભો રહી ગયો રસ્તામાં. અમેરિકન્સ હંમેશા આવીને વોચમાં ઊભો રહેશે. એન્ડ દે પુટ સેન્કશન્સ. તરત જ ક્યુબા પર સેન્કશન્સ નાખ્યા 1959. ત્યારે ક્યુબાનું પોપ્યુલેશન હતું લગભગ 6 મિલિયન માણસો, અને એ લોકો પાસે લગભગ 6300 ડૉક્ટર્સ હતા, 6286 ફિઝિશિયન્સ. પણ અમેરિકા જે છે સેન્કશન્સ નાખવા પછી એ ક્યુબન્સ વાસ્તે બહુ જ એટ્રેક્ટિવ કરી નાખ્યું. ક્યુબન્સને કહે છે કે આ દેશ છે તમારું, અમે એના ઉપર સેન્કશન્સ નાખ્યા છે, એ મરવામાં છે, દે વિલ નોટ પ્રોગ્રેસ, તો તમે આવો અમારા દેશમાં, કમ ટુ ધ યુએસ, અહીંયા ફ્યુચર છે, તમારા ડ્રીમ્સ તમે પૂરા કરી શકશો. તો 3 વર્ષમાં લગભગ 1400 ડૉક્ટર્સ ક્યુબાથી ચાલ્યા ગયા અમેરિકા. તો ક્યુબામાં હેલ્થ કેર ક્રાઇસિસ, બિગ ટાઈમ હેલ્થ કેર ક્રાઇસિસ. ડૉક્ટર્સની હોસ્પિટલ્સમાં, હેલ્થ સેન્ટર્સમાં ડૉક્ટર્સની. હવે આમાં તમે શું કરો? બીજા દેશ છે કે ઊભા રહી જાય, સારા તમે એઇડ આપો. હવે ફિડલ કાસ્ટ્રો કે ના, આના ઉપર કાંઈ કરવું પડશે. સો દે સેટ અપ ધી હેલ્થ કેર સિસ્ટમ, SNS કહે છે ને, નેશનલ હેલ્થ કેર સિસ્ટમ, SNS ક્યુબન. ને એલાકા 7 પ્રિન્સિપલ ઉપર પોતાનું હેલ્થ કેર સિસ્ટમ એસ્ટાબ્લિશ કરે. આ 7 પ્રિન્સિપલ બહુ જ ઇમ્પોર્ટન્ટ, ઇન્ટરેસ્ટિંગ છે, તમે સાંભળો. પહેલું એ કહે છે હેલ્થ ઇઝ અ પીપલ્સ રાઇટ. અમે જે કીધા ત્યારે 1960માં ફિડલ કાસ્ટ્રોનું ગવર્મેન્ટ કહે કે હેલ્થ ઇઝ અ બેઝિક રાઇટ, ઇન્સાનનો જે હક છે, હેલ્થ ઇઝ વન ઓફ ધેમ. બીજું, ધ હેલ્થ ઓફ ધી પોપ્યુલેશન ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ સ્ટેટ. માણસોનું હેલ્થ જો આપશે તો ગવર્મેન્ટ આપશે. વી વિલ એન્શ્યોર દેટ વી ગીવ હેલ્થ કેર ટુ ધી પબ્લિક. ત્રીજું, હેલ્થ સર્વિસીસ આર ઇક્વલી એક્સેસિબલ ટુ ધી પોપ્યુલેશન. એવું ના થાય કે એક ગામડામાં હેલ્થ કેર સિસ્ટમ હોય અને બીજા ગામડામાં ના હોય. એવરી સિંગલ citizen of Cuba should have access to healthcare. Number 3. 4. Healthcare practices have to have solid scientific basis. જે અમે ટ્રીટમેન્ટ આપશું, it will be based by scientific research. બહાટિંબાયા, trial and error નહીં. Whatever treatment we give will be based on scientific research. A 4th principle. 5મું, અને બહુ જ ઇમ્પોર્ટન્ટ, હેલ્થ એક્શન્સ હેવ અ પ્રિવેન્ટિવ ઓરિએન્ટેશન. અમે જે હેલ્થ કેર સિસ્ટમ લાવશું વિલ બી પ્રિવેન્ટિવ ઇન નેચર, ક્યુરેટિવ નહીં. ક્યુરેટિવ અમે જે માણસ બીમાર હશે એને ઠીક કરશું, બટ વિલ કોન્સન્ટ્રેટ મોર ઓન પ્રિવેન્શન, પ્રાઇમરી હેલ્થ કેર ઉપર વધારે ભાર આપશું. 6. સોશિયલ પાર્ટિસિપેશન ઇઝ ઇનહેરન્ટ ઇન ધ યુઝ એન્ડ ડેવલપમેન્ટ ઓફ હેલ્થ સર્વિસીસ. પણ આની વાસ્તે આ 6 પ્રિન્સિપલ કહે છે કે પબ્લિકનું કોઓપરેશન જરૂર પડશે. પીપલ વિલ હેવ ટુ પાર્ટિસિપેટ. એવું ના થાય કે સરકાર આટલી બધી કોશિશ કરે પણ સામેથી પ્રજા પાસેથી કાંઈ એફર્ટ્સ ના હોય. સો ઇટ્સ અ સોશિયલ રિસ્પોન્સિબિલિટી કે માણસો પણ આ હેલ્થ કેરનું ઉપયોગ કરે. છઠ્ઠું અને છેલ્લું, અને આ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ, ઇન્ટરનેશનલ સોલિડારિટી વિલ બી અ પ્રેક્ટિસ ઓફ ધી હેલ્થ સર્વિસ. આ ખાલી અમારો પોતા વાસ્તે નહીં, ક્યુબન્સ કહે છે કે આ હેલ્થ કેર સિસ્ટમ ખાલી અમારા વાસ્તે નથી, પણ ઇન્ટરનેશનલ સોલિડારિટી અમે આખા દુનિયા સાથે શેર કરશું. નોટ વેન વી હેવ એક્સેસ, જ્યારે અમારી પાસે એક્સેસ ડૉક્ટર્સ હશે ત્યારે નહીં, બટ વોટ એવર વી હેવ વી વિલ શેર ઇટ વિથ ધ પબ્લિક, વિથ ધી ઇન્ટરનેશનલ કન્ટ્રીઝ. આખા દુનિયા સાથે અમારું હેલ્થ કેર અમે શેર કરશું. એટલે આનું નિયત સાફ હતું અને એમાં કામયાબ થયા. તો 1984માં એટલે એક સિસ્ટમ એસ્ટાબ્લિશ કર્યા, ધ ફેમિલી ડૉક્ટર એન્ડ નર્સ. હરેક ફેમિલી ઇઝ અ ન્યુક્લિયસ, અને હરેક ફેમિલી પાસે એક પર્સનલ ડૉક્ટર હશે એન્ડ અ નર્સ. અ ફેમિલી ડૉક્ટર એન્ડ અ નર્સ સિસ્ટમ. સો ધ ફેમિલી ડૉક્ટર એન્ડ નર્સ સિસ્ટમ. આજે ક્યુબામાં there are 436 community polyclinics. પોલિક્લિનિક એટલે હોસ્પિટલ નહીં, પણ એક નાનું સેન્ટર જેમાં ડાયગ્નોસ્ટિક હોય, પણ ઇટ્સ વેલ equipped. તો આ પોલિક્લિનિક્સમાં, હરેક પોલિક્લિનિકમાં લગભગ 20 સર્વિસીસ, રેડિયોગ્રાફીથી, ગાયનોકોલોજીથી, કાર્ડિયોલોજી સુધી
સર્વિસીસ અને 15,000 કન્સલ્ટેશન સેન્ટર્સ, 15,000 ખાલી કન્સલ્ટેશન સેન્ટર. કોઈ માણસને ખાલી ડૉક્ટરને મળવું હોય, યુ કેન જસ્ટ ગો એન્ડ મીટ હિમ વિદાઉટ એની ડાયગ્નોસ્ટિક. સિમ્પલ કન્સલ્ટેશન સેન્ટર. સો 15,000 કન્સલ્ટેશન સેન્ટર્સ અને 436 community centers, and each community polyclinic caters for 30 to 60,000 people. પછી એલાકાનું મોટો, the doctor is the guardian of health. He is not the curer, he is the guardian. એટલે એને હેલ્થનું ધ્યાન રાખવાનું છે. He has to take care of the health of the people whom he has been assigned to. Every family nucleus will be visited by a doctor, whether they are healthy or sick. ક્યુબામાં હરેક ફેમિલી, હરેક ઘરમાં ડૉક્ટર અને નર્સ આવશે જ, તમે બીમાર હો કે ના હો. સો યુ આર વિઝિટેડ બાય ધ ડૉક્ટર. યુ ડોન્ટ હેવ ટુ ગો ટુ ધ ડૉક્ટર. બીમાર હો બેશક, બટ ઇવન ઇફ યુ આર નોટ સિક, વર્ષમાં 1, 2 કે 3 વખત ડૉક્ટર્સ અને નર્સિસ તમારી પાસે ઘરમાં આવશે ટુ સી હાઉ યુ આર લિવિંગ અને તમારું હેલ્થ સ્ટેટસ. અને હરેક એરિયાનું સ્પેશિયલાઇઝેશન. તો જે પોલિક્લિનિક હોય, જે જગાની બીમારીઓ હોય એ પ્રમાણે, જે જગામાં એલર્જીસ વધારે હોય તો એ પોલિક્લિનિક એના ઉપર વધારે ફોકસ કરશે. જે જગામાં મેલેરિયા વધારે હોય તેના ઉપર વધારે ફોકસ કરશે. તે ઉપરાંત they have 284 fully fledged hospitals. તો આ પોલિક્લિનિક્સ, કન્સલ્ટેશન સેન્ટર્સ, તે ઉપરાંત 280 fully fledged hospitals. હવે આટલી બધી હોસ્પિટલ હોય, પોલિક્લિનિક હોય, કન્સલ્ટેશન સેન્ટર્સ હોય, તો એની વાસ્તે હ્યુમન રિસોર્સિસની તો જરૂર પડે. ડૉક્ટર્સ ખપે, નર્સિસ ખપે. સો દે 24 મેડિકલ કોલેજીસ ક્યુબામાં. આજે લોકોનું પોપ્યુલેશન લગભગ 11 મિલિયન છે. સો 24 મેડિકલ કોલેજીસ એન્ડ 40 ફોર્મેશન સેન્ટર્સ ફોર નર્સિસ. નર્સિંગ ટ્રેનિંગ કોલેજીસ લગભગ 40. સો દે પ્રોડ્યુસ 10,000 ડૉક્ટર્સ અ યર. 10,000 ડૉક્ટર વર્ષમાં. અને 30,000 હેલ્થ પ્રોફેશનલ્સ. બીજા દેશમાં રહે છે, બીજા પ્રેક્ટિસ નથી કરતા, બીજા ચાલ્યા જાય છે. ધીસ ઇઝ ધેર સ્ટેટિસ્ટિક્સ. ખાલી એ નહીં, પણ એ લોકોનું એક સ્પેશિયાલિટી છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ. આ દુનિયામાં બહુ ઓછું મળે એમ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. કે જો કાંઈ ડિઝાસ્ટર થયું, ફ્લડ આવ્યું કે એપિડેમિક આવ્યું, દે શુડ બી પ્રિપેર્ડ. એલિમેન્ટરી સ્કૂલથી બચ્ચાને શીખવાડવામાં આવે હાઉ ટુ બિહેવ ઇન અ ડિઝાસ્ટર. ફ્લડ્સ થાય, અર્થક્વેક થાય, મડસ્લાઇડ થાય, હાઉ ટુ રિએક્ટ, હાઉ ટુ મેનેજ. ખાલી એ નહીં, ધ હોલ પોપ્યુલેશન ઇઝ ટ્રેન ઇન ફર્સ્ટ એડ. હરેક માણસને ફર્સ્ટ એડ આવડતું હોય અને સર્વાઇવલ સ્કિલ્સ. આ એક મૂવમેન્ટ છે ક્યુબાન. તો હમણાં તમે સ્ટેટિસ્ટિક્સ જો, તે 50,000 પ્રોફેસર્સ, મેડિકલ પ્રોફેસર્સ ક્યુબામાં. 100,000 ડૉક્ટર્સ, 100,000 નર્સિસ, 20,000 dentists, 15,000 pharmacists ક્યુબામાં. એલાકાનું તમે સ્ટેટિસ્ટિક્સ જો, 9 doctors and 9 nurses for every 1,000 people. તો ફ્રાન્સ, યુરોપમાં, they have 3.4 doctors per 1,000 people. તો ફ્રાન્સ કરતાં પણ સારું. ઓસ્ટ્રિયા, which is the best in Europe, ઓસ્ટ્રિયાનું છે 5.2 doctors per 1,000 people. ક્યુબાનું 9 doctors and 9 nurses for every 1,000 people. USA, 2.6 doctors for 1,000 people. 2.6 doctors. ક્યુબાનું 9 doctors. Tanzania, 1 doctor for every 20,000 people. આ ટંઝાનિયાનું રેશિયો છે. ટંઝાનિયાની તમે હાલત જો, 1 doctor for every 20,000 people. કેટલું ડિમાન્ડ છે અહીંયા મેડિકલ. અને ટંઝાનિયામાં ઇટ્સ નોટ બેલેન્સ્ડ. દાર્સલામાં તમે ડૉક્ટર્સ વધારે મળશે, ગામડામાં કોઈ નહીં હોય. મેડિકલ એસિસ્ટન્ટ તમે મળશે, ડૉક્ટર્સે નહીં મળે. સો ઇટ્સ નોટ ઇક્વલ. આ ક્યુબામાં ઇટ્સ ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટેડ. તે ઉપરાંત દેવ ઇન્વેસ્ટેડ ઇન બાયોટેકનોલોજી. તો વેક્સિનેશન્સ, ટેબ્લેટ્સ 60% બધા પોતે બનાવે છે. આ વખતે કોવિડ થયું, 5 વેક્સિનેશન્સ ખાલી ક્યુબા પોતે બનાવ્યા. અને એ લોકોનું હાલત એટલું સારું હતું કોવિડમાં કે દે ડિડન્ટ હેવ પેશન્સ ટુ ટેસ્ટ ઇટ ઓન. એ લોકો પાસે કોવિડના કેસીસ ના હતા કે એ લોકોને વેક્સિનેશન્સ ટેસ્ટ કરે. સો દે હેડ ટુ ટીમ અપ વિથ અધર કન્ટ્રીઝ, ઈરાન સાથે ને
એ દેશો સાથે. સેન્કશન્સના કારણે એ પણ મુશ્કેલ હતું. લાઈફ એક્સપેક્ટન્સી ક્યુબાનું 79 યર્સ, ટન્ઝાનિયાનું કેટલું છે? 45 છે, 50 છે. 79 યર્સ લાઈફ એક્સપેક્ટન્સી. અને દેશોનું એક્સપોર્ટ માર્કેટ હોય છે. ટન્ઝાનિયાનું આજે છે એક્સપોર્ટ માર્કેટ કોફી છે, ચાય છે, ટોબેકો છે, ખોરોશો છે. ક્યુબાનું ઇટ્સ ડૉક્ટર્સ, ધ એક્સપોર્ટ ડૉક્ટર્સ. અને એ લોકોનું આવક છે લગભગ $7 billion a year, ખાલી ડૉક્ટર્સ. તો સર્વિસ આપે છે, પણ સાથે સાથે બ્રાઝિલમાં મેજોરિટી ઓફ ધ ડૉક્ટર્સ આર ક્યુબન્સ. ડૉક્ટર્સને મોકલાવે અને ધ બ્રાઝિલિયન ગવર્મેન્ટ પેઇઝ ધ ક્યુબન ગવર્મેન્ટ. આના એક સોશિયલિસ્ટ ગામ છે, તો એ લોકોના પગાર, ડૉક્ટર્સના પગાર બહુ લો છે. સરકાર એ લોકોનું ધ્યાન રાખે, પણ જે ડૉક્ટર બહાર ગામ જશે તો એ લોકોને એક્સ્ટ્રા આવક મળે. તો બેઝડ ઓન પ્રિન્સિપલ નંબર 7, ઇન્ટરનેશનલ સોલિડારિટી, તમે લોકોના નંબર્સ જો ફ્રોમ 1959, જ્યારે આ સિસ્ટમ ચાલુ કર્યા કે 1960માં, ટુ 2020, 2 વર્ષ પહેલાં, ક્યુબા હેઝ કેરીડ આઉટ 600,000 મિશન્સ, મેડિકલ મિશન્સ. 6 લાખ મેડિકલ મિશન ઉપર ગયા છે in 158 countries around the world, with participation of 326,000 doctors. 3 લાખ ડૉક્ટર આમાં પાર્ટિસિપેટ કર્યા છે મિશન્સમાં. આ લેટેસ્ટ કોવિડ ક્રાઇસિસ હતા, they changed the game. ઇટલીમાં હાલત એટલું ખરાબ હતું, they brought in Cuban doctors who turned the tide. સાઉથ આફ્રિકામાં પણ એ જ. સાઉથ આફ્રિકામાં ઇટ વોઝ ધ ક્યુબન ડૉક્ટર્સ. ચાઇનામાં કહે છે કે they were the first ones to introduce tablets કોવિડ વાસ્તે, કોવિડને કંટ્રોલ કરવા વાસ્તે ક્યુબન્સ ચાઇનાને ટેબ્લેટ્સ આપ્યા. સો they changed the game in Cuba, in China also. ખાલી એ નહીં, પણ હવે એટલે કંઈક યુનિવર્સિટી સેટઅપ કર્યા છે ક્યુબામાં, ઇલામ યુનિવર્સિટી, જે લોકો દુનિયાભર માણસોને કીધા છે કે એવું ના થાય કે તમારી પાસે પૈસા ના હોય તમારા ડૉક્ટર્સને ભણાવવાનું, તો વિલ ટ્રેન યોર ડૉક્ટર્સ ફ્રી ઓફ ચાર્જ. મેડિકલ એજ્યુકેશન ઇઝ ફ્રી, એજ્યુકેશન ઇઝ ફ્રી ઇન ક્યુબા. માણસ ડૉક્ટર થાય ફ્રી ઓફ ચાર્જ. એ કહે છે ખાલી એ નહીં, પણ હવે તમે તમારા સ્ટુડન્ટ્સને લેવો, અમે લોકોને ટ્રેન કરશું. એ લોકોના ક્રાઇટેરિયા છે કે ડૉક્ટર થાવ પછી યુ ગો એન્ડ સર્વ યોર કન્ટ્રી, પબ્લિક વર્ક કરો, એવું કંઈ લોકોના કન્ડિશન્સ છે. So 37,000 doctors have been trained in Cuba now, international doctors from almost 140 countries. તો Tanzanian doctors પણ ગયા છે ભણવા ક્યુબા. તો બોટમ લાઈન, આ તમે વિચારો, આ ક્યુબા જેવા દેશમાં તમે રહેતા હો, તો ડૉક્ટર તમારી પાસે આવે, તમારું ઘરને ઇન્સ્પેક્ટ કરે, તમારા ફેમિલી મેમ્બર્સ હોય એ લોકોને એક્ઝામિન કરે, વડીલો હોય ઘરમાં એ લોકોનું પ્રેશર માપે, ટેમ્પરેચર માપે, ડાયાબિટીસ હોય તો શુગર માપે, કંઈ પ્રોબ્લેમ હોય તો તરત જ એનો ઈલાજ આપે. તમારું માહોલ જોઈ, તમે કહે કેટલું બારે ખાઓ છો, તમે બહારનું ખાવાનું વધારે કે ઘરનું ખાવાનું, શું ખાઓ છો, મુશ્કાકી નૂંદું વધારે કે વેજીટેબલ્સ, ફ્રૂટ ઇન્ટેક તમારું કેટલું છે, એક્સરસાઇઝ કેટલું કરો છો. તો બેશક માણસોનું હેલ્થ ઇમ્પ્રૂવ થાય. આવું જો હેલ્થ સિસ્ટમ હોય તો બહુ જ ફરક પડે. અને માણસો જો સાજા હોય તો ઇકોનોમી પણ સારું થાય, કે માણસો કંઈ બીમાર નહીં થાય, દે કેન વર્ક, દે કેન થિંક સ્ટ્રેટ. તો શું આ અહીંયા અમારા દેશમાં થઈ શકે કે નહીં? દેશને તમે મૂકો એટલીસ્ટ ખોજા કોમ્યુનિટીમાં. આજે અસ્કરભાઈ નથી, અસ્કરભાઈ તો કદાચ કીધા હતા એને, અમારા મિનિસ્ટર ઓફ હેલ્થ 6,000 ખોજાઓ છે. આ 5 કે 6 મિલિયન કે 11 મિલિયન ક્યુબન્સ, બેશક 50 વર્ષ લાગ્યું હશે લાકાને, પણ શું 6,000 ખોજા વાસ્તે ના થઈ શક્યા? જેટલા ડૉક્ટર્સ છે, સ્ટેટિસ્ટિક્સ હોય અમારી પાસે, હરેક ડૉક્ટર કે ડેન્ટિસ્ટ માણસો પાસે જાય, એ લોકોના ઘરોમાં જાય અને જોઈ કેવી રીતે રહીએ છે હેલ્થ કેર સિસ્ટમ, અને પછી વી કેન એક્સપોર્ટ ઇટ, જેમ ક્યુબન્સ પોતે કરી ને પછી હવે આ હેલ્થ સિસ્ટમ એ લોકો પ્રમોટ કર્યા છે. તો આ એક લેસન કે જો ક્યુબન્સ કરી શક્યા હોય, અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે કે ધીસ ઇઝ સમથિંગ દેટ કેન બી કોપીડ, કેન બી એમ્યુલેટેડ, યુઝ ધેમ એઝ અ રોલ મોડલ.
તો આ એક પહેલું લેસન થયું અમારી વાસ્તે કે અમારા દેશમાં બેસીને કદાચ આખા દેશમાં નહીં પણ એટલીસ્ટ જો અમારા કમ્યુનિટી વાસ્તે જો મેં આ કરી શકે તો એ ઘણું. 6,000 વાસ્તે ઇટ્સ ડુએબલ. ખાલી પ્લાનિંગ હ્યુમન રિસોર્સની જરૂર છે. ઇન્શાલ્લાહ વાય નોટ આપેલું. તો ફિઝિકલ ડૉક્ટર ફોર ફિઝિકલ હેલ્થ, પણ તમે વિચારો અમારા સ્પિરિચ્યુઅલ એલિમેન્ટ્સ વાસ્તે પણ એક સ્પિરિચ્યુઅલ ડૉક્ટર હોય તો ફિઝિકલ બીમારીઓ બરાબર, પણ જે અમારા મોરલ બીમારીઓ છે, સ્પિરિચ્યુઅલ બીમારીઓ છે, એની વાસ્તે કોઈ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર હોય તો હરેક ઘરમાં જઈને માણસને મળીને કહી શકે કે તને આ તકલીફ છે તો આમ કર. રૂહાની બીમારી કેટલી છે, ફિઝિકલ બીમારીઓ કરતાં રૂહાની બીમારીઓ વધારે છે અમારો. ઇનફેક્ટ ઓલામાં કહે છે કે ફિઝિકલ બીમારીઓ જે છે એ રૂહાની બીમારીથી થાય છે. સો ઇફ યુ ટેક કેર ઓફ સ્પિરિચ્યુઆલિટી, દીનને તમે સરખી ફોલો કરશો તો આ ફિઝિકલ બીમારીઓ નહીં થાય, ઓછા થઈ જશે. બાકી તમે એમ વિચારો કે એક સ્પિરિચ્યુઅલ ડૉક્ટર હોય જે ઘરો ઘર જતો હોય, બહુ મુશ્કેલ છે, પણ ઇટ વોઝ પોસિબલ. હું તમે 1400 વર્ષ પહેલાં હું તમે લઈ જાઉં પાછળ મદીનામાં. અમારા પેગમ્બર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, અલ્લાહુમ્મા સલ્લિ અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ. અમારા પેગમ્બરને જો કોઈ સૌથી સરખી નામ જો કોઈ ઓળખ્યું હોય તો તે ઇમામ અલી અલૈહિસ્સલામ છે, બીબી ફાતિમા અલૈહિસ્સલામ છે. અલ્લાહુમ્મા સલ્લિ અલા મુહમ્મદ વ મુહમ્મદ. અને જો સાચે લખાને પહેચાનવું હોય તમે જો ઇમામ અલી અલૈહિસ્સલામ રસૂલ ખુદા બારે શું કહે છે, અને સેમ વર્ડ્સ એ કહે છે તબીબુન દવારુમ બિતિબ્બિહી. ઇમામ અલી અલૈહિસ્સલામ પેગમ્બર ઉપર કહે છે કે ધ પ્રોફેટ વોઝ લાઇક અ રોમિંગ ફિઝિશિયન, હી વોઝ લાઇક અ રોમિંગ ડૉક્ટર. મદીનામાં જે માણસો રહેતા હતા, જેટલા માણસો રહેતા હતા, પેગમ્બર હરેક માણસને જોઈને, હરેક ઘરમાં જઈને, માણસ 3 દિવસ સુધી મસ્જિદમાં ના આવે તો પેગમ્બર એનું પૂછા કરતા હતા કે ક્યાં છે આ માણસ. હી વોઝ અ રોમિંગ ફિઝિશિયન. قد أحكم مراحمه وأمضي مواسمه, who was set ready with his ointments and heated his instruments. His instrumentarium was ready. આ પેગમ્બરની વાત થઈ છે. يضع من ذلك حيث الحاجة إليه, and he uses them wherever the need arises. શેની વાસ્તે? Where would he use it? من قلوب العمي وآذان الصم والسنة صم بكم عمي અમે કહે છે. So for curing blind hearts, deaf ears and dumb tongues. This is moral decay. જે સ્પિરિચ્યુઅલ બીમારીઓ હતી તો પેગમ્બર જે હતા એક રોમિંગ ફિઝિશિયન હતા, અ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર ફોર સ્પિરિચ્યુઅલ એલિમેન્ટ્સ. ખાલી એ નહીં, મુતતબ્બિઉન બિદવાઇહી મવાદિ અલ ગફલતી વ મવાતિન અલ હૈરા. He followed up his medicines. He followed with his medicines the spots of negligence and places of perplexity. એ ખાલી ક્યોર ના કરતા હતા, પણ he used to follow up. જે માણસને કાંઈક દવા આપે પછી ફોલો અપ, તું શું આ નમાઝ પહેરું, તું શું આ દુઆ પહેરું, તું શું આ રોજો રાખ્યો કે નહીં, જેમ હું તને પ્રિસ્ક્રિપ્શન આપ્યું તો ડીડ યુ ફોલો ઇટ ઓર નોટ. તો ઉલમા આના ઉપર ઘણું ચર્ચો કર્યા છે કે હી વોઝ અ રોમિંગ ફિઝિશિયન. એ કહે છે એટલું બધું એને દુઃખ હતું ફોર હિઝ પેશન્ટ્સ. હી વુડ શેર. સારા ડૉક્ટરની નિશાની કે હી વુડ કેર અબાઉટ હિઝ પેશન્ટ્સ. ખાલી કન્સલ્ટેશન વાસ્તે નહીં, ખાલી પૈસો વાસ્તે નહીં, પણ એને સાચે લાગણી હોય એના પેશન્ટ્સ વતી. પેગમ્બરનું એટલું લાગણી હતું માણસો વતી એ લોકોના સ્પિરિચ્યુઅલ ડિઝીઝીસ વાસ્તે કે પછી ખુદા આવીને એને કહે, ખુદા આવીને રસૂલ ખુદાને કહે છે કે અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ ફલઅલ્લક બાખિઉન નફ્સક અલા આથારિહિમ ઇન લમ યુમિનુ બિહાદલ હદીથ અસફા. You will kill yourself with grief, sorrowing after them if they do not believe in this announcement. જ્યારે માણસો ફોલો ના કરતા હતા પેગમ્બરને બહુ જ દુઃખ થતું હતું. તો ખુદા કહે છે કે યુ વિલ કિલ યોર સેલ્ફ. આટલું બધું નહીં વિચાર, ચાલો મૂકી દે આ માણસોને. ડોન્ટ ગ્રીવ સો મચ. ખાલી એ નહીં, પણ હી ડિડન્ટ ટેક એની કન્સલ્ટેશન. આ એના સર્વિસીસ વાસ્તે પેગમ્બર કોઈ દિવસ સર્વિસ ફી ના લીધા. હી નેવર ટુક કન્સલ્ટેશન. અને લીધા
કે કુલ્લા સાલુકુમ અલૈહિ અજરન ઇલ્લા અલ મવદ્દત ફિલ કુરબા. All I need is I do not ask of you any reward for it, but love for my near relatives. એક અજર જો હું માંગતો તમારી પાસે, તમારા જે સગાવાલા છે એ લોકો હોત તમે કાઇન્ડનેસ કરો, એ પણ ના કર્યો. બીજી બાજુ માણસો એટલું મિસયુઝ કરતા હતા પેગમ્બરને કે ખુદા વચમાં પડીને પછી કહે છે લા તદખુલુ બુયુત નબી ઇલ્લા અન યુઅઝન લકુમ. પેગમ્બરના ઘરમાં તમે ના કરો જ્યાર સુધી તમે રજા ના મળે, અને જો તમે નોતરો દેવામાં આવે તો જમીને તમે નીકળી જાઓ, કારણ કે પેગમ્બર તમે કહેશે નહીં, શરમના કારણે હી વિલ નોટ ટેલ યુ, યુ લીવ. એક બાજુ આવીને ખુદા કહે છે કે તમે જેને હવે રસૂલે ખુદાને મળવું હોય એ સદકો આપે. પહેલાં હવે ખુદા કન્સલ્ટેશન ફી રાખે છે, ગીવ સદકા. તો માણસો પેગમ્બરને મળવાનું મૂકી દીધા, સિવાય ઇમામ અલી અલૈહિસ્સલામ. પીપલ સ્ટોપ વિઝિટિંગ ધ પ્રોફેટ, ખાલી સદકા આપવાનું. પછી આ રૂલ કાઢી નાખવામાં આવ્યો તો માણસો પાછું પેગમ્બરને મળી શકે. તો આ એક સ્પિરિચ્યુઅલ ડૉક્ટર ફોર સ્પિરિચ્યુઅલ એલિમેન્ટ્સ. અતુલ્લા ખામેની કહે છે કે જ્યાં એક માણસ 10 વર્ષમાં જેટલું કામ કર્યો એ કે આખું કોમ 100 વર્ષ સુધી આ કામ નહીં કરી શકે. He never wasted a single minute of his life. તો જેમ પેગમ્બર હતા એમ અમારા બધા ઇમામોનું પણ આ જ ક્વોલિટી હતું. ઇમામ અલી અલૈહિસ્સલામ કુફામાં જેટલા વર્ષ રહ્યા, કુફાનું માહોલ પણ એવું જ થઈ ગયું. પીપલ વુડ કમ ટુ ધીસ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, ઇમામ હસન અલૈહિસ્સલામ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, તમે આ વિચારો કે હી વોઝ અ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર. તો 28મી રજબમાં જે રાવણગી કહે છે, રવાનગી, એ જ્યારે મદીનાથી નીકળતા હતા, તમે વિચાર કરો માણસોનું દુઃખ કેટલું હશે. ધ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર વોઝ લીવિંગ ધ સિટી. અને બીબી ઝૈનબનું દુઃખ, ઇટ વોઝ નોટ ધ લોસ ઓફ ધ બ્રધર, બટ ઇટ વોઝ ધીસ કે એક માણસ એની સાથે હતો જેનું ઇલાજ, એનું ઇમામ તમારી સાથે હતો. અને હરેક ઇમામ તે પછી તો આજના જમાનામાં પણ એક ઇમામ છે જે ગઈબતમાં છે, અને હી ઇઝ ઓલ્સો સ્પિરિચ્યુઅલ ડૉક્ટર. એને બહુ જ આવું છે અમારા ઇલાજ વાસ્તે. અમે કહેવામાં આવે છે કે અવર ડિઝીઝીસ આર શોન ટુ હિમ એવરી થર્સડે. અને 12મી ઇમામ બહુ જ રોય છે. અમારા અમાલો હરેક ગુરુવારને એને બતાવવામાં આવે છે, અને બહુ જ ગમ થાય છે ઇમામના દિલમાં. રસૂલે ખુદા જેમ જ એને પણ આવું છે, પણ ઇટ્સ અવર ચોઈસ. આ જ રસૂલે ખુદા મક્કામાં હતા. મક્કાના માણસો કે અમે નથી ખપતો માણસ, જે થોડા ઘણા મહિના બરાબર, પછી પેગમ્બરને કીધા તમે નીકળી જાઓ આ ગામમાંથી. અને મદીનાવાળા 2 હાથ થઈને ઓકાયરા. તો આજે અમારી પાસે ચોઈસ છે, અમે શું મક્કાના માણસો જેમ થવું છે કે મદીનાના માણસો જેમ થવું છે. એવું ના આવે કે 12મા ઇમામ આવે અને અમે મક્કાના માણસો જેવા થાય, 12મા ઇમામનું જીવાનું અમે હરામ કરી નાખીએ. થવું હોય તો મદીના જવારા જેવા થાય, 2 હાથથી 12મા ઇમામને રિસીવ કરે, જેથી અમારું પણ આ સ્પિરિચ્યુઅલ ફાયદો ઇન્શાલ્લાહ થાય. 12મા ઇમામની ગેરહાજરીમાં પણ ઓલામાં છે, મરાજે છે, મરાજે તકલીદ છે, મુજતહિદીન છે, ઉલામા છે, અને પુષ્કળ ડૉક્ટર્સ નીકળે છે, સ્પિરિચ્યુઅલ ડૉક્ટર્સ. એ લોકોનો ઉપયોગ કરવાની જરૂર છે. જેમ અમે ડૉક્ટર્સનો ઉપયોગ કરે છે ફિઝિકલ ડૉક્ટર્સનો, તેમ સ્પિરિચ્યુઅલ ડૉક્ટર્સનો પણ ઉપયોગ કરવાની જરૂર છે. અમે જો બધા કોશિશ કરશું તો આ ક્યુબા જેમ વી કેન સેટઅપ અ સિસ્ટમ, આ મેડિકલ સિસ્ટમ, પણ સાથે સાથે જરૂર છે કે અમે રૂહાની સિસ્ટમ પણ એક સેટઅપ કરીએ ઇન્શાઅલ્લાહ. ખુદા અમારા તોફીકાતમાં વધારો કરે ઇન્શાઅલ્લાહ. સુબ્હાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસ્સલામુન અલલ મુરસલીન વલ્હમ્દુલિલ્લાહી રબ્બિલ આલમીન.